હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું નાના મોટા સૌની પસંદની એક પરફેક્ટ ઇટાલિયન રેસીપી વ્હાઇટ સોસ પાસ્તા। વ્હાઇટ સોસ પાસ્તા મેં જેવા રેસ્ટોરન્ટમાં મળે છે તેવા જ બનાવ્યા છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં। ચાલો બનાવવાનું શરૂ કરીએ। અહીંયા મેં એક પેનની અંદર 2 કપ જેટલું પાણી લીધું છે। પાણીને સરસ રીતે બોઇલ થવા દેવાનું છે। અહીં મેં 1 કપ જેટલા પેન પાસ્તા લીધા છે। તમે કોઈ પણ પ્રકારના પાસ્તા યુઝ કરી શકો છો। માર્કેટમાં ખૂબ જ અલગ અલગ ટાઈપની વેરાયટીના પાસ્તા મળે છે। અહીંયા મેં આ રીતના પેન પાસ્તા યુઝ કર્યા છે। અહીં મારી પાસે આ રીતના પણ પાસ્તા છે, પરંતુ હું આજે પેન પાસ્તા યુઝ કરવાની છું। તો ટોટલ મેં 1 કપ જેટલા પાસ્તા લીધા છે। હવે પાસ્તાને પાણીની અંદર એડ કરી દઈશું અને તેની સાથે 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે। મીઠાની સાથે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને બરોબર રીતે મિક્સ કરી લેવાની છે। તેલ વધારે એડ કરવાનું નથી। જો તમે તેલ વધારે એડ કરશો તો તેલનું એક લેયર પાસ્તાની ઉપર બની જશે, જેના કારણે સોસ પાસ્તાની અંદર વ્યવસ્થિત રીતે સોક થશે નહીં। તો મેક શ્યોર કે તમે તેલ માપનું યુઝ કરો। હવે આપણા આ જે પાસ્તા છે તેને આપણે 10 મિનિટ સુધી બોઇલ કરવાના છે, જ્યાં સુધી તે 70% જેટલા કૂક ના થઈ જાય। હવે આ રીતે આપણે પાસ્તાને ચેક કરવાના છે, તો હું આ રીતે એક પાસ્તો બહાર કાઢી લઈશ અને તેને આ રીતે કટ કરી લઈશ। કટ કર્યા પછી તમે જોશો તો તમને આ રીતે એક વ્હાઇટ કલરની રિંગ દેખાશે પાસ્તાની ઉપર। જો વ્હાઇટ કલરની રિંગ દેખાય દેટ મીન્સ કે એ 70% જેટલા કૂક થઈ ગયા છે। હવે આપણા પાસ્તા રેડી થઈ ગયા છે, તો તેની અંદરથી જે ગરમ પાણી છે તે બહાર કાઢી લેવાનું છે। તો આ રીતે કિચન સિંકની અંદર મેં કાણાવાળું એક વાસણ મૂકી અને ગરમ પાણીને ડ્રેન કરી લીધું છે। હવે પાસ્તાની ઉપર બીજું થોડું ઠંડુ પાણી એડ કરવાનું છે। ઠંડા પાણીની અંદર સરસ રીતે તેને આ રીતે વોશ કરી લેવાના છે, જેથી કરીને તે ઓવરકુક થઈ ના જાય। પાસ્તા સરસ રીતે વોશ થઈ ગયા છે। આની ઉપર કોઈ પણ પ્રકારનું તેલ લગાવવાનું નથી। પાસ્તા રેડી છે, આપણે તેને સાઈડ પર મૂકી દઈશું। એક પેનની અંદર 1 ચમચી જેટલું તેલ લેવાનું છે। તમે અહીંયા ઓલિવ ઓઇલનો પણ યુઝ કરી શકો છો। તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી જેટલું ઝીણું ચોપ કરેલું લસણ એડ કરવાનું છે। લસણને 1-2 મિનિટ સુધી સરસ રીતે સોતે કરી લેવાનું છે। લસણ સોતે થઈ જાય એટલે તેની અંદર ક્યુબ્સમાં કટ કરેલી આ રીતની ડુંગળી એડ કરવાની છે। મેં ટોટલ 1/4 કપ જેટલી ડુંગળી લીધી છે। ડુંગળીને તેલની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાની છે। આપણે ડુંગળીને અહીંયા પરફેક્ટલી કૂક કરવાની નથી, થોડી ક્રન્ચી રહે તેવી જ કૂક કરવાની છે। તો થોડી ટ્રાન્સલુસન્ટ થાય એટલે તેની અંદર આ રીતે 2 ચમચી જેટલા બોઇલ કરેલા કોર્ન એટલે કે મકાઈના દાણા એડ કરી લેવાના છે। મેં તેને ગરમ પાણીની અંદર થોડીવાર બોઇલ કરી લીધા હતા। હવે તેની અંદર 2 ચમચી જેટલું ગ્રીન પેપર એટલે કે કેપ્સિકમ એડ કરી લઈશું અને કેપ્સિકમની સાથે 2 ચમચી જેટલા બોઇલ કરેલા કેરેટ્સ ગાજર એડ કરી લઈશું। ગાજર અને કોર્ન્સ બંનેને મેં ગરમ પાણીની અંદર બોઇલ કરી લીધા હતા। હવે આ બધા જ વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી લેવાના છે। તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું। મીઠાની સાથે થોડો બ્લેક પેપર પાવડર એટલે કે મરીનો પાવડર પણ એડ કરીશું। અહીંયા આપણે લાલ મરચું યુઝ કરવાનું નથી। બ્લેક પેપરથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। બ્લેક પેપરની સાથે ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ એડ કરી અને આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। ઓવરકુક કરવાનું નથી, માત્ર સોતે જ કરવાનું છે। વેજીટેબલ્સ રેડી થઈ ગયા છે, તો તેને સાઈડ પર મૂકી દઈશું। હવે સોસની પ્રિપેરેશન કરવાની છે, તો તેની માટે એક પેનની અંદર 2 ચમચી જેટલું બટર લેવાનું છે। બટર થોડું મેલ્ટ થઈ જાય એટલે તેની અંદર 2 ચમચી જેટલો પ્લેન ફ્લોર એટલે કે મેંદો એડ કરવાનો છે। સોસની પરફેક્ટ કન્સિસ્ટન્સી માટે તમે જેટલું બટર યુઝ કરો તેટલો જ મેંદો યુઝ કરવાનો છે, ના વધારે કે ના ઓછો। તેનાથી સોસ ખૂબ જ સરસ બને છે, લાઈક જેવો રેસ્ટોરન્ટમાં હોય છે તેવો પરફેક્ટ બનશે। તો આપણો જે પ્લેન ફ્લોર છે તેને બટરની અંદર આ રીતે સરસ રીતે મિક્સ કરી અને રોસ્ટ કરી લેવાનો છે। 2-3 મિનિટ લાગશે તેને રોસ્ટ થતાં। કલર થોડો ચેન્જ થઈ જશે અને આ રીતે બબલ્સ પણ આવવા લાગશે। બબલ્સ આવવા લાગે એટલે તેની અંદર આપણે 1 કપ જેટલું દૂધ એડ કરવાનું છે। દૂધને થોડું થોડું કરીને એડ કરીશું, જેથી કરી અને તેની અંદર લમ્પ્સ ના પડી જાય।
મેં અહીંયા ટોટલ લાઈક હાફ કપ એ રીતે એડ કર્યું હતું. હવે આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મારા સોસની અંદર બિલકુલ લમ્પ્સ નથી અને તે પરફેક્ટ બન્યો છે. હવે તેની અંદર થોડો બ્લેક પેપર પાવડર એડ કરી દઈશું. બ્લેક પેપરથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. બ્લેક પેપરની સાથે થોડો ઓરેગાનો અને રેડ ચીલી ફ્લેક્સ પણ એડ કરવાના છે. હવે આ બધી જ વસ્તુને દૂધની સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે સોસને 5 થી 7 મિનિટ સુધી સરસ રીતે કૂક કરવાનો છે, જ્યાં સુધી તે થોડો થીક ના થઈ જાય અને તેની કન્સિસ્ટન્સી પરફેક્ટ ના થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મારો સોસ થોડો થીક થઈ ગયો છે. હવે આપણે તે પરફેક્ટલી કૂક થયો છે કે નહીં તે ચેક કરવાનું છે. તો એની માટે આ રીતે મેં એક સ્પેચ્યુલા લીધો છે, ચમચો. તો તમે જોઈ શકો છો કે મારો જે સોસ છે તે ચમચાને કમ્પ્લીટલી કવર કરે છે. જો આ રીતે આપણો જે સોસ છે એ ચમચાને પરફેક્ટલી કવર કરતો હોય, દેટ મીન્સ કે આપણો સોસ પરફેક્ટલી કૂક થઈ ગયો છે અને તે રેડી થઈ ગયો છે. સોસ રેડી થઈ જાય એટલે તેની અંદર આ રીતે સોતે કરેલા વેજીટેબલ્સ એડ કરી દેવાના છે. વેજીટેબલ્સની સાથે બોઇલ કરેલા આપણા પાસ્તા પણ એડ કરી દઈશું. પાસ્તા અને વેજીટેબલ્સને સોસની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે બધાની જ કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. સોસ બહુ વધારે પણ નથી અને બહુ ઓછો પણ નથી. રેસ્ટોરન્ટમાં આ રીતના જ પાસ્તા મળે છે. હવે આપણા પાસ્તાને બીજી 2-3 મિનિટ સુધી કૂક કરી લઈશું, જ્યાં સુધી તે 100% કૂક ના થઈ જાય. 30% કૂક કરવાના બાકી હતા. તમે જોઈ શકો છો કે તે રેડી થઈ ગયા છે. તો હવે તેની ઉપર આ રીતે શ્રેડેડ ચીઝ એડ કરી દઈશું. ચીઝને પાસ્તા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આપણા પાસ્તા સર્વિંગ માટે રેડી થઈ ગયા છે. પાસ્તાને ગરમ સર્વ કરવામાં આવે તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે ગરમ સર્વ કરી અને તેની ઉપર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને થોડી વધારે ચીઝ એડ કરી અને સર્વ કરજો. તેનાથી ખૂબ જ સરસ લાગશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ કરજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઇબ કરી લો અને તેની પાસે જે બેલ આઇકન છે તેને હિટ કરી લો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.